મારું નામ શંભુભાઈ ગુર્જર છે. મારું ગામ કિકવાડ છે. એના ગામમાં મેં ભીંડા બનાવ્યા છે. આ બધી વકલ ચાલે છે. એની અંદર જે બધી વેરાયટી અલગ અલગ છે. હા તો શંભુભાઈ, આપણે તમે આ મોસ્ટલી કઈ કઈ સિઝનમાં તમારે અહીંયા લાગે છે ભીંડાની? આપણે એપ્રિલમાં વાવેતર થાય છે. હા, અને બીજી વાવેતર શિયાળામાં થાય છે, ડિસેમ્બરમાં. પણ અત્યારે મોસ્ટલી અત્યારની એપ્રિલની જ વધારે થાય છે. બરાબર, વાવેતર. અને મોસ્ટલી ચાલતી વેરાયટી આમ કઈ કઈ મોસ્ટલી અહીંયા ચાલતી હોય છે? સમ્રાટ છે, રાધિકા છે, શિખર છે. બરાબર. અને આ બધી લગાવવાની એટલે સોઈંગ કરી લો એટલે કેટલા દિવસ પછી એ આપણે ફણકા ફૂટી બહાર જન્મીએ સંધિ ખાય? એ 45 દિવસે ચાલુ થાય છે. 45 દિવસે પહેલો ઉતારો શરૂ થાય. અને પછી શરૂઆતમાં જ્યારે આપણે પાયા કરીએ તો કેટલા બાય કેટલાનું અંતર મોસ્ટલી રાખવાનું હોય છે અને કેટલા પાળા બનાવવાના હોય? પાળા એ 4ના આવે છે ને 2 વેતની અંતરે થાણવામાં આવે છે. બરાબર. અને સાથે શરૂઆતમાં જે બીજલડું આપે પાયાનું ખાતર એમાં કઈ કઈ રીતે? એમાં ડાય પોટાસ અપાય. ડાય પોટાસ. પછી બીજું આપણે જેમ કે એનપીકે ડીએપી મિક્સ કરીને અને બીજું કઈ વસ્તુ કે લાટું અલગ અલગ વસ્તુ આવે છે એમાં કઈ વસ્તુ તમે યુઝ કરો છો? ના, એમાં જે ખાતર નાખ્યા પછી તેને દવાનું છંટકાવ થાય છે ને ચાલુ થવા સુધીમાં 3 દવા આવે છે. અચ્છા, તો પહેલાં કેટલા કેટલા દિવસે તમારે દવાનું? 15 દિવસનું અંતર. 10-15 દિવસે આપવાની. 45 દિવસ સુધીમાં 3 દવા થાય છે. તો મોસ્ટલી આમાં સૌથી પહેલાં મોટા થાય 15-20 દિવસે તો કઈ કઈ રોગો મોસ્ટલી આવતા હોય છે? અને મહી હોય છે ને ઈયળ હોય છે. હા, તો એના માટે કઈ દવા મોસ્ટલી તમે મારતા હોય છે? તો હવે જે લઈ આવીએ છીએ માંગીને એ આપી દઈએ છે. જો આ કેટલા દિવસ સુધી આપણે આ પ્રોડક્શન આપતું રહે અને તોડાઈ કેટલા દિવસ છે? 45 દિવસ. 1 દિવસ છોડીને 1 દિવસે તોડાઈ થાય છે. હા, ને 3 મહિનાનું 3 મહિનાની ઋતુ હોય છે. પછી આનાથી વધારે લોકો ખેંચે છે તો કેવું પ્રોડક્શન ઘટી જાય છે કે? પ્રોડક્શન ઘટી જાય છે. પછી તો જોઈએ એટલું તો નહીં જ મળે. હા, પણ ચાલવે છે. બરાબર. અને પછી આપણે આમ જોઈએ તો વીઘે કેટલું બિયારણ આપણે જોઈએ? વીઘામાં કેટલા પેકેટ જોઈએ? 1 કિલો બિયારણ જોઈએ. વીઘે 1 કિલો બિયારણ જોઈએ છે. બરાબર. અને આપણે જોઈએ તો ઉત્પાદન તો વીઘે આમ કેટલું બેસે છે? 3 મહિનાનું આખું એવરેજ ગણીએ તો એમ એક દિવસનું છોડીને વીઘે 6 મણ માલ ઉતરે છે. વીઘે 6 મણ માલ ઉતરે. ઉતરે. બરાબર. 18 દિવસ સુધી. બરાબર. આ પ્રકારના ભીંડા નહીં ચાલતા એમ એટલે બહુ બધા ઓમે ચાલે છે. બહુ મોટા છે. હા, અને બીજા થઈ જાય છે. બીજો નંબર આ ચાલે છે માર્કેટની અંદર. હા, આ બીજા નંબરની છે ક્વોલિટી. હા, ને આ 1 નંબરની ક્વોલિટી છે. અચ્છા, એટલે આને મેં સાંભળ્યું છે અને કલી કે આ કલી કહેવાય છે. આ રાસમાં કહેવાય છે. અચ્છા, આ કલી 3 નંબરના કહેવાય છે. કલી અને આ રાસમાં કહેવાય. આ રાસમાં બરોબર. અને આ પેલા એકદમ ઓવર મેચ્યુર થઈ ગયેલા છે. બેકાર જાય છે. તો હવે આમાં ભાવમાં ને કઈ રીતનું રહે છે? તો ભાવ દર ફેરી બદલાતા હોય છે. 600 રૂપિયા હોય છે, 500 રૂપિયા થાય, 400 બી થઈ જાય, 300 બી થઈ જાય છે. એટલે એવરેજ 300-600 300-600 રૂપિયા એવરેજ હોય. ને કલીના ભાવ વધારે હોય છે, રાસના ઓછા હોય છે. અચ્છા, તો કલીના આ જે કલી છે એના વધારે હોય છે. એના 500-600 રૂપિયા 500-600 રૂપિયા સુધી હોય છે. 300-400 રૂપિયા રાસના મળે છે. હા,